કેમ છો મિત્ર? મજામાં ને? અન્નપૂર્ણા કિચનમાં તમારું સ્વાગત છે। હું છું જિગીસા સથવારા। આજે હું ડિઝાઇન કેકની રીત લઈને આવી છું અને તે મેં ઘરે જ પ્રીમિક્સ બનાવી અને તેમાંથી મેં તે કેક બનાવી છે। જો તમને આ કેક પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ અને મારા વિડીયોને લાઈક કરજો। જે હું તમને વેનીલા પ્રીમિક્સ બનાવવાનું બતાવવાની છું અને તેમાંથી જ હું કેક પણ બતાવવાની છું। તેના માટે મેં આ એક જગ લીધો છે અને તેમાં મેં મોરસ પીલીને રાખી હતી, એટલે આમાં મોરસ છે એટલે આ જગમાં હું તમને બતાવીશ। આ મેં 1 કપ મેદો લીધો છે તે એમાં ઉમેરીશ। આ અડધો કપ મોરસ અને એમાં મેં 1 ચમચી બીજી નાખીને આમાં હું હવે હું આમાં 1/4 મિલ્ક પાવડર છે તે ઉમેરીશ। હવે હું આ અડધી ચમચી અને 1 ચમચી એ મેં કોર્નસ્ટાર પાવડર નાખ્યો છે અને આ 1 ચમચી બેકિંગ પાવડર, અડધી ચમચી બેકિંગ સોડા। હવે હું આમાં અડધી ચમચી લીંબુના ફૂલ છે તે ઉમેરીશ અને આનાથી કેક આપણી એકદમ પોચી અને સોફ્ટ બને છે। આપણા ઘરમાં દહીં ના હોય, આજે હું પ્રીમિક્સમાંથી તમને બતાવવાની છું, તો દહીં ના હોય એની જગ્યાએ આપણે આ લીંબુના ફૂલનો ઉપયોગ કર્યો છે અને આનાથી એકદમ સરસ કેક બને છે। અને આને મેં એકદમ પીસી અને તૈયાર કરી છે અને આ અડધી ચમચી લીંબુના ફૂલ છે। હવે હું આ બધું મિક્સ કરી અને બતાવીશ। હવે આ મેં મિક્સરમાં એને એકદમ મિક્સ કરીને તમને બતાવું નજીકથી કે સરસ પીસીને તૈયાર થઈ ગયું। આને મેં વજન કરીને બતાવું તો આમાં આપણું 229 ગ્રામ આપણું આ પ્રીમિક્સ તૈયાર થયું છે અને આમાંથી આપણે 500 550 કેક આપણી તૈયાર થાય છે અને આ પ્રીમિક્સમાંથી સરસ બને છે। હવે હું આને ચારી લઈશ, કારણ કે આને ચારીશું તો એમાં જે મોરસના જે થોડા ગાંગડા રહી ગયા હશે તે સરસ થઈને પીસ થઈ જશે। હવે આ મોરસના ગચ્ચા છે તેને હું ચમચીથી બરાબર મિક્સ કરીને ચારીશ અને આ પ્રીમિક્સ હું બધું ચારી લઈશ અને હવે ચારવાથી આપણી કેક સરસ બને, એટલે આને આ પ્રીમિક્સને આપણે ચારવાનું અને આમાં હું તમને દેખાવું કે જો મોરસના ગાંગડા છે તે બધા ચમચીથી આપણે એકદમ દબાઈને મિક્સ કરી નાખીશું અને એકદમ ચારી લઈશું અને આમાં તમે જોઈ શકો કે મોરસના ગાંગડા છે એટલે આપણે આ પ્રીમિક્સ ચારવાનું। હવે આપણું આ પ્રીમિક્સ તૈયાર થઈ ગયું હું તમને બતાવું અને આ ચારીને જ પ્રીમિક્સ લેવાનું। હવે આપણું પ્રીમિક્સ તૈયાર છે તેને હું બરાબર મિક્સ કરી લઈશ અને આમાંથી જ હું તમને કેક પણ બનાવીને બતાવીશ। હવે હું આમાં વેનીલા એસેન્સ નાખીશ। મેં પહેલાં નથી નાખ્યું કારણ કે પહેલાં નાખવાથી તેમાં ગાંગડા થઈ જાય એટલે। હવે હું આમાં તમને બતાવીશ અને સૌ પ્રથમ હું એમાં પહેલાં આ મેં 2 ચમચી અને ઉપર અડધી ચમચી તેલ ઉમેરીશ અને આ આપણે સ્મેલવાળું તેલ નથી લેવાનું। આ મેં 2 ચમચી અને ઉપર અડધી એમ કરીને અડધી ચમચી તેલ લીધું છે। આ ચમચી પણ હું તમને બતાવું, આનાથી મેં આ માપ કરીને લીધું છે। હવે હું આને મિક્સ કરી લઈશ, બરાબર મિક્સ કરી અને પછી આમાં મેં અડધો કપ પાણી લીધું છે તે ઉમેરતી જઈશ અને આને હું મિક્સ કરતી જઈશ। આમાં આપણે દૂધ નથી નાખવાનું કારણ કે આમાં મિલ્ક પાવડર મેં નાખ્યો છે એટલે। હવે હું આને મિક્સ કરતી જઈશ અને પાણી પણ ઉમેરતી જઈશ અને આપણે એકદમ જાડું અને સરસ બેટર બનાવવાનું છે। એકદમ મિક્સ કરીને પાણી નાખતું જવાનું અને કરતું જવાનું। હવે આ મેં બધું પાણી નાખી દીધું છે અને તમે જોઈ શકો કે એકદમ સરસ બેટર તૈયાર થયું છે।
પણ આમાં હજુ હું 1 ચમચી જેટલું પાણી થોડું ઉમેરીશ અને આ આપણે સરસ મિક્સ કરી લીધું છે. આમાં 1 કપ અને ઉપરથી 2 ચમચી પાણી મેં આમાં ઉમેરીને આ તૈયાર કર્યું છે. અને આવું એકદમ જાડું આપણે આનું બેટર કેકનું રાખવાનું છે. અને આમાંથી જ આપણે સરસ એકદમ સોફ્ટ કેક બનશે. હવે હું આમાં તમને વેનીલા એસન્સ નાખીશ. આ મેં વેનીલા એસન્સ લીધું છે તે આમાં હું ઉમેરીશ અને આ મેં થોડું અડધી ચમચી જેટલું વેનીલા એસન્સ નાખ્યું છે અને આને હું બરાબર મિક્સ કરી દઈશ. અને એકદમ મિક્સ કરી આપણે વેનીલા કેક બનાવવાની છે. એના માટે આપણે આ વેનીલા એસન્સ છેલ્લા નાખવાનું, પહેલાં નથી નાખવાનું. પહેલાં નાખવાથી આમાં ગાંગળીઓ થઈ જાય છે એટલે. અને આપણું હવે આ બેટર તૈયાર છે. આ મેં 6 ઇંચનું કેક ટીન લીધું છે, તેમાં બટર પેપર અને તેલ લગાવીને મેં તૈયાર કર્યું છે. હવે હું એમાં આ ફરતે પણ મેં લગાવ્યું છે. આનાથી આપણી કેક કડક નહીં અને એકદમ સોફ્ટ બને તેના માટે આપણે ફરતા પણ બટર પેપર. હવે હું આમાં પ્રીમેક્સ નાખીને આને ઓવનમાં હું મૂકી દઈશ અને આ સરસ સોફ્ટ અને પોચી બનશે. હવે આપણી કેક તમે જોઈ શકો છો કે મેં ઓવનમાંથી કાઢી અને લીધી અને આ તમે જોઈ શકો કે એકદમ પોચી અને સોફ્ટ બની છે. અને આને મેં બહાર કાઢીને હું તમને નજીકથી બતાવું છું કે આ આપણી કેક કેટલી પોચી અને સોફ્ટ બની છે. હવે હું આને 2 પીસ કાપીશ અને ચક્કાથી ધીમે ધીમે કાપીને તમને બતાવીશ. આને આપણે 2 ભાગમાં કરવાની છે. એકદમ સોફ્ટ અને પોચી કેક બની છે. તમે જોઈ શકો હું કાપું છું તો પણ કેટલી સરસ તેની લેયર બની છે. અને આપણે 2 ભાગમાં કરવાની છે. હવે મેં આ કાપીને તમને બતાવું કે અંદર કેવી જારીવાળી સરસ કેક આપણી ઘરના જ પ્રીમિક્સમાંથી બની છે. હવે મેં આ 2 સ્લાઇસ કાપીને બતાવું છું અને નજીકથી તમને બતાવું કે કેવી સરસ જાળી આપણે તૈયાર કરી છે. હવે હું આને લઈ અને આની નીચે થોડી ક્રીમ લગાવી દઈશ અને પછી હું પહેલું પડ એની પર મૂકીશ. આને લગાવવાથી આપણી કેક આગી પાછી ના થાય તેના માટે. હવે હું આજે સૌથી પહેલું પડ હતું ઉપરનું તે મૂકીશ, બરાબર વચ્ચે મૂકીશ. હવે હું આની પર મોરસનું પાણી છાંટીશ અને ફરતી ફેરવતી જઈશ અને છાંટતી દઈશ. આનાથી આપણી કેક એકદમ પોચી સરસ બને તેના માટે આપણે આ મોરસનું પાણી એના પર છાંટવાનું. હવે હું આની પર ક્રીમ લગાવીશ. મેં ક્રીમ બનાવીને તૈયાર કરીને રાખી છે તે હું પેન નાઇફથી ફેરવતી જઈશ અને ક્રીમ લગાવતી જઈશ. આ ક્રીમ મેં બનાવીને તૈયાર કરી હતી અને આ હું લગાવતી જઈશ ને. હવે હું આ સ્ટ્રોબેરી ક્રશ છે તે આમાં ઉમેરીશ અને વેનીલા અને સ્ટ્રોબેરી ક્રશની કેક આજે હું તમને બતાવવાની છું. તેના માટે હું આમાં સ્ટ્રોબેરી ક્રશ નાખી અને સરસ આને ક્રીમમાં મિક્સ કરી લઈશ પેન નાઇફથી. અને આનાથી આપણે સરસ ટેસ્ટ આવે તેના માટે. હવે હું આ પેચુના આ પેન નાઇફની મદદથી ગોળ ફેરવતી જઈશ અને ક્રીમમાં આ સરખું એડ કરતી જઈશ. અને હવે હું આમાં આજે મેં બીજું પડ લીધું હતું નીચેવાળું તે મૂકીશ અને આની પર પણ હું હવે મોરસનું પાણી છાંટી દઈશ. આને પણ હું ફેરવતી જઈશ અને મોરસનું પાણી એમાં છાંટતી જઈશ. આનાથી આપણી કેક એકદમ પોચી બને તેના માટે આ પાણી નાખવું જરૂરી છે. હવે હું આની પર પણ ક્રીમ લગાવી અને ફરતી ક્રીમ લગાવી અને આ કેકનું કોટિંગ કરી દઈશ. આ પેન નાઇફથી હું ફેરવતી જઈશ અને ક્રીમ લગાવતી જઈશ. અને આ હું હવે એકદમ સરસ ફરતું કવર કરી દઈશ
જો તમને આ કેક પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને મારા વિડીયોને લાઈક કરજો. અને આ હું મસ્તન પિંક કલરની ડિઝાઇનર કેક તૈયાર કરવાની છું. અને આ ઘરના જ પ્રીમેક્સમાંથી મેં આજે તમને આ કેક બનાવવાનું બતાવ્યું છે. હવે હું આને ફરતી કિનારી સરસ કરી અને કવર કરી લઈશ. અને આ મેં એકદમ કેકને સરસ કોટિંગ આપી અને કવર ક્રીમથી કર્યું છે. અને ફેરવતી જઈશ અને હું કેકનું કોટિંગ કરતી જઈશ. હવે આપણી કેકનું કોટિંગ તૈયાર છે. હવે મેં આ ગુલાબી કલરની ક્રીમ બનાવી છે અને તે મેં ફરતી નીચે સીધી આપણે પટ્ટીની ડિઝાઇન મારે આપવાની છે. તો હવે હું એને ગોળ પટ્ટીની ડિઝાઇન આપી દઈ. હવે હું આ કોઈ પણ કાર્ડ હોય જૂનું તેનાથી હું તેને સરખી રીતે કવર કરતી જઈશ. અને આ મેં ગુલાબી કલરની ક્રીમ તૈયાર કરી છે. વ્હાઇટ ક્રીમમાં ગુલાબી ફ્રૂટ કલર આવે છે કેકનો, તે નાખી અને આ મેં ક્રીમ તૈયાર કરી છે. અને આમાં મેં રોઝ નોઝર આવે છે તેનો ઉપયોગ કર્યો છે. હવે હું આ ઝીણા એકદમ નાના એકદમ ટપકા નીચે કરી અને ડિઝાઇન તૈયાર કરીશ. આને હું ફેરવતી જઈશ અને નાના ટપકા બનાવતી જઈશ. હવે હું ઉપર પણ ગોળ રાઉન્ડવાળી ડિઝાઇન કરીને તૈયાર કરી દઈશ. અને એકદમ ઝીણી મેં ઉપર પણ ડિઝાઇન કરી છે. હવે હું આ તમને બતાવું છું કે મેં ડિઝાઇન કરી દીધી. હવે હું વચ્ચે પણ ગોળ રાઉન્ડ ડિઝાઇન આપી દઈશ. આ મેં પાઇપિંગ બેગમાં વ્હાઇટ ક્રીમ જ ભરી છે અને આવી રીતે હું રાઉન્ડમાં એકદમ સરસ ડિઝાઇન કરતી જઈશ. અને આ ડિઝાઇન હવે મેં આ જે મેં પહેલાં જે નીચે લીધી હતી ક્રીમ ગુલાબી, એ જ ક્રીમથી હું ઉપર પણ એને આમ એકદમ ઝૂલા જેવી ડિઝાઇન કરી અને તૈયાર ક્રીમ કેકને કરીશ. અને આ ગુલાબી જ ક્રીમ છે જે મેં નીચે લીધી હતી તે જ. હવે આ ઝૂલા જેવી ડિઝાઇન તૈયાર છે. હવે હું આ મેં ગુલાબી કલરની પણ થોડી ડાર્ક લાલ કલર જેવી ક્રીમ સ્ટાર નોઝરથી નાના ફૂલ ફરતા પાડી દઈશ. આમાં મેં લાલ કલર વાપર્યો છે, ફ્રૂટ લાલ કલર લીધો છે. અને હવે હું આમાં ફરતી લીલા કલરની પાંદડીઓ તૈયાર કરીશ. અને આ મેં પાંદડીઓ તૈયાર કરીને કરી દીધું. હવે હું ઉપર એકદમ નાનું જેમ પડદામાં ઝૂલ આવે તેવી રીતે હું ઝૂલ જેવી ડિઝાઇન કરી દઈશ. આ મેં ગુલાબનું જે લોઝર આવે છે તેનો ઉપયોગ કરીને આ મેં ડિઝાઇન કરી છે. હવે હું ઉપર ગોળ મેં એકદમ ડિઝાઇન કરી અને આની ઉપર મેં ગોળ બિસ્કિટ કલરના ડોટ્સ મૂકી દીધા છે. આમાં મેં બિસ્કિટ કલરની ક્રીમ ડોટ્સ કરીને મૂક્યા છે. ને આ ઉપર તૈયાર છે. હવે હું તમને વચ્ચે જે પેલા લાલ કલરની ક્રીમ બનાવી હતી તેના પણ હું ઉપર પણ નાના ફરતા ફૂલ બનાવીને મૂકીશ. અને આ મેં સ્ટાર નોઝલથી ફૂલ કર્યા છે. હવે હું લીલા કલરથી ફરતી પાંદડીઓ કરીને તૈયાર કરી દઈશ. હવે હું આ બેવ બાજુ નાની સરસ લાંબી પાંદડીઓ બનાવીને તૈયાર કરી દઈશ. ફરતી ચારેય બાજુ ફૂલમાં કરીને તૈયાર કરી દઈશ.
હવે આપણી ફરતી પાંદડીઓ મેં તૈયાર કરી દીધી. હવે હું વ્હાઇટ કલરથી નાના નાના અંદર ડોટ્સ બનાવી દઈશ અને આ પાંદડીમાં પણ હું તૈયાર કરીશ. ફરતી પાંદડીઓમાં પણ કરીશ અને જે વચ્ચે મેં નાનું ફૂલ બનાવ્યું તેમાં પણ હું નાના નાના ડોટ્સ મૂકીને સરસ ડિઝાઇન બનાવીશ. હવે આપણું તૈયાર છે. હવે મેં આ નાનું ગુલાબ બનાવ્યું છે ગુલાબી ક્રીમથી, તે હું વચ્ચે મૂકી દઈશ અને આ હવે આપણી કેક તૈયાર છે. અને હું ફરી આમાં પણ ગુલાબમાં સાઈડોમાં લીલા કલરની પાંદડીઓ કરી અને ગુલાબ તૈયાર કરી દઈશ.